તો હવે કોણ બહાર આવશે? બે નેતા તો સામે આવી ગયા છે, હવે કોઈ ત્રીજું આવશે કે નહીં એ પણ એક ચર્ચાનો મુદ્દો છે. આ સ્થિતિની વચ્ચે વિપક્ષી નેતા કોણ બનશે તેને લઈને પણ હવે દમાદમ શરૂ થઈ ગઈ છે. વિરોધ પક્ષના નેતા નક્કી કરવા માટે મંગળવારે કોંગ્રેસના ધારાસભ્યની બેઠક મળશે. ગુજરાત કોંગ્રેસના મુખ્યાલય રાજીવ ગાંધી ભવન ખાતે આ બેઠકમાં એઆઈસીસીના નિરીક્ષક અને કોંગ્રેસના સંગઠન પ્રભારી અશોક ગહેલોત, જીતેન્દ્રસિંહ હાજર રહેશે. આ કોંગ્રેસના ચૂંટાયેલા ધારાસભ્યની સેન્સ લઈ વિપક્ષના નેતાની પસંદગી કરાશે. હાલ અમરેલીના યુવા ધારાસભ્ય પરેશ ધાનાણી, કુંવરજી બાવળિયા, પુંજાભાઈ વંશ અને મોહનસિંહ રાઠવાનું નામ પણ વિરોધ પક્ષના નેતાની રેસમાં છે. વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતાની વરણી કરવા માટે તથા હોદ્દેદારોની વરણી કરવા માટે 3 અને 4 તારીખ, 3 તારીખે 3:30 વાગે ચૂંટાયેલા અમારા કોંગ્રેસ પક્ષના ધારાસભ્યોની એક મીટિંગનું આયોજન કર્યું છે, જેમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના જનરલ સેક્રેટરી, રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગહેલોતજી અને પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી જીતેન્દ્રસિંહજી હાજર રહેવાના છે. અને એ મીટિંગમાં નિર્ણય કરવામાં આવશે અને એ પછી બંને દિવસોએ ધારાસભ્યોને વ્યક્તિગત રૂપે પણ આ બંને વરિષ્ઠ આગેવાનો સાંભળશે, એમની વાત ધ્યાન પર લેશે અને સાથે મળીને હાઈકમાન્ડ સાથે તેઓ ચર્ચા કરીને પછી વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતાનો નિર્ણય લેવામાં આવશે. નવા ચૂંટાયેલા ધારાસભ્યોની વિધાયક દળની બેઠક મળશે રાજીવ ગાંધી ભવન ખાતે 3 જાન્યુઆરીના રોજ 7:30 કલાકે. આ બેઠકની અંદર ધારાસભ્યો સાથે અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના મહામંત્રી અને ગુજરાતના સંગઠન પ્રભારી શ્રી અશોક ગહેલોતજી અને અમારા એઆઈસીસીના વિશેષ નિમાયેલ નિરીક્ષક પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી જીતેન્દ્રસિંહજીની ઉપસ્થિતિમાં આ બેઠક મળવાની છે. આ બેઠકમાં વિધાયકો સાથે ચર્ચા કરવામાં આવશે તેમની સાથે અને તેમનો અભિપ્રાય જાણીને વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા માટેના નામને રાષ્ટ્રીય નેતૃત્વ સાથે ચર્ચા કરીને અંતિમ